Sudah senyum. चलो पासा मार्के करीने याद करो एक वक्त छनो एक घात एम असूत्र छे याद राखवानो तुम्हारे वो पासा एक पासो तो सो सूत्र थाय छनी ऊपर एक घात એટલે છ વધુ મધુ આપણે બે માટે પૂછે બે પાસા હોય તો છનો બે ઘાત એમ શું છે પાસાની સંખ્યા તો છેદમાં શું આવે 36 પહેલા શું નક્કી કરી લેવાનું કુલ પછી તો એમાં ટૂંકા પ્રશ્ન ઘણા બધા બને છે તમને સમજાવી દીધું સિક્કા માટેનું સૂત્ર શું છે 2 નો n ઘાત શું કામ એમાં બે બાજુ ઘાત અને છાપ પાસામાં 3 હોય 1 2 3 4 5 6 એટલે એમાં કુલ પ્રયત્નો કેટલા આવે 6 કુલ અહીંયા કુલ પરિણામ 1 માટે n એટલે શું છે સિક્કાની સંખ્યા 2 માટે 2 નો 2 ઘાત 3 માટે 2 નો 3 ઘાત એટલે તમને કુલ પ્રયત્ન આપણે 2 4 અને 8 આ યાદ રાખવાનું છે 2 કેમ આવે 4 કેમ આવે કે 3 સિક્કા હોય તો કુલ પરિણામ આપણને કેટલા મળશે શક્યતારે 8 જુદા જુદા પ્રકારના પરિણામ મળે 2 સિક્કા હોય તો 4 જુદા જુદા પ્રકારના પરિણામ મળે અને એક જ હોય તો 2 ની એક ઘાત આવે એન એટલે શું યાદ રાખવાનું છે સિક્કાની સંખ્યા ટૂંકમાં છે પછી તમને આવડવું જોઈએ કે 2 હોય તો એચ આવે અથવા ટી આવે અથવા તો એચ આવે 4 હોય તો અમે યાદ રખાય પહેલા એચ એચ લખી નખાય ટી લખી નખાય પછી એચ ટી અને ટી એચ ઓ 3 માટે કેટલા આવશે 8 પરિણામ એમાં 3 સિક્કા છે એટલે તમારે 3 ચલ લેવા પડે એચ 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 ટી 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 ચાલો એ તમને શીખવી દીધું છે એવી રીતે તમારે 3 માટે લઈ લેવાનું છે હવે અહીંયા શું જરૂરી છે પણ આપણે એનો મિસયુઝ કરો ચાલો આ પત્તા છે જેના પ્રશ્ન બહુ પૂછાય સ્ટેટિસ્ટિકની અંદર ભણશો ત્યાં સુધી આંકડાશાસ્ત્રની અંદર પત્તા બધાએ જોયા હોય તમે એની અંદર અહીંયાથી આપણે કુલ પત્તાની સંખ્યા કેટલી હોય એટલે પત્તામાં એક રંગ આવે છેદમાં શું રાખવાનું કુલ આપણને પરિણામ 52 પત્તા હોય તો કેટલા મળી શકે 52 મળે હવે આમાંથી કેટલા બધા જ 1000 પ્રશ્ન બને મેં એ જોવાનું છે ચાલો રંગીન પત્તા જોઈ તો રંગીન પત્તા કે તો કેટલા હોય 12 એમાં આપણે ગલ્લો રાણીને રાજા લઈએ છે તો હવે એમાં રંગીન બોલે તો છેદની અંદર કેટલા આવે 12 કે રંગીન રાણી આવવાની શક્યતા કેટલી તો તો પ્રશ્ન બને જુદા જુદા કે રાણી આવવાની શક્યતા કેટલી તો આ અંશમાં 4 છેદમાં 12 ખબર પડી કે એક એક ખાલી નામ કે તો છેદમાં 12 અને અંશમાં 4 ગલો તો 4 છેદમાં તો આ 12 છે એટલે રંગીન એટલે છેદ યાદ રાખી લો શું આવશે છેદમાં તો 12 પણ હું એમ કહું કાળીની રાણી આવવાની શક્યતા કેટલી કાળા રંગની રાણી તો 2 ના છેદમાં 12 2 રાણી હોય ને આમાં 2 એટલે 2 ના છેદમાં 12 પણ હું એમ કહી દઉં ફૂલીની રાણી આવવાની શક્યતા તો 1 ના છેદમાં 12 સમજે આ 12 એ 12 છે એમાં ફૂલીની રાણી કેટલી હોય 1 ગમે એટલી વાર ઉપાડી શકશો આપણ કેટલી રાણી આવશે 1 આવશે ફૂલીની તો 1 વખત આવે એવી રીતે બધા પ્રશ્ન આના ઘણા બધા બને રંગના કયો તો હવે હું કહું લાલ રંગના પાછા કેવા લાલ રંગ પાછા અને કેવા કે કલર વાળ લાલ રંગના લાલ રંગ કે તો આમાં 6 થાય ને લાલ રંગ કાળો રંગ કે તો ચાલો આની વાત પૂરી હવે એવી બધા જ કલર માટે છે ચાલો બાકીના 4 ગમે તે કલર આવા 4 રંગના 3 પ્રશ્નો ચાલો હવે 4 રંગ આવે રંગ
તો એક ન્યાને લાલુ કહીએ કાળી ચળપટ અને ફૂલી, તો ફૂલીનું તીડું આવવાની શક્યતા કેટલી? ચાલો ફૂલી કલર કેટલા? તેર યાદ રાખજો, તેર ભૂલી ગયા પાછા. ફૂલી કલર આવે, કલર ફૂલી બોલું તો તમારે એમ યાદ રાખવાનું. આખા પત્તામાં ફૂલી કલર કેટલા આવે? તેર. એમાં હું કેટલા બોલી? તેડું. તેડું ફૂલીનું બોલી તો એક જ હોય. હવે એવું બધા જ માટે આવડી જાય તમને, પણ હું એમ કહું કાળો રંગ તો પેલા કાળા રંગનું તીડું. ચાલો આવી રીતે તમારે આ બધા રંગીન પત્તામાં પણ જુદા જુદા પ્રશ્ન બને. ચાલ તું સમજાવો. આપણે જોયું કે પત્તામાં કાળી રંગના નવાની સંખ્યા કેટલી આવે, તો એમ કીધું હોય તો આ કાળી રંગના બે પત્તા કહેવાય, એના નવાની સંખ્યા એટલે કે 2 ના છેદમાં 26. અને પછી આપણને એવી રીતે કીધું હોય કે ખાલી કાળીના નવાની સંખ્યા કેટલી, તો 1 ના છેદમાં 13, કારણ કે કાળીમાં ખાલી 13 પત્તા આવે. રંગ કે કાળો રંગ તો 26, અને કાળો રંગ કે તો 26 નકર 13. અને એવું કીધું હોય કે સરકટ કે આ છે સરકટ, સરકટના નવા ચરકટના નવાની સંખ્યા તો 1 ના છેદમાં 13. અને એવી રીતે કીધું હોય કે આ લાલ રંગના નવાની સંખ્યા તો 2 ના છેદમાં 26. બીજી 4 વખત શું લખી નાખવાનું? લી લખી નાખવાનું. પછી બાજુમાં 2 વખત એચ અને 2 વખત ટી, 2 વખત એચ અને 2 વખત ટી. બાજુની અંદર એચ ટી એચ ટી એચ ટી એચ ટી, એટલે યાદ ન રાખવા પડે એમને. આમને યાદ બહુ પ્રેક્ટિસ થી રહે, પણ આ શોર્ટકટ કી માં ફરીને યાદ રાખો. શું કરવાનું? પેલા 8 છે ને, 8 એટલે 4 વખત એચ અને 4 વખત ટી, પછી 2 એચ 2 ટી 2 એચ 2 ટી એચ ટી એચ ટી એચ ટી એચ ટી. ચાલો યાદ રહી ગયું. આવી રીતે અત્યારે તો ઓછી શક્યતા છે પૂછાવાય. હવે આમાંથી ઘણા બધા પ્રશ્નો બને કે 3 વખત એચ આવવાની શક્યતા કેટલી? 3 વખત ટી તો 1 ના છેદમાં 2 વખત એચ તો આ 1 2 તો 2 2 એટલે 4 ના છેદમાં 8 જોઈ લેવાનું. તમારે પ્રશ્નો ભૂલી જઈ તો આમાં તમને મળે. જો અહીંયા 2 વખત ટી, અહીંયા 2 વખત ટી, એમ બધું. પછી 1 માં એવું એવું જ ટી માટે થાય, એચ માટે થાય એવું. ચલો અહીંયા આના ટૂંકા પ્રશ્ન બહુ બધા પૂછાય, સ્વાધ્યાયમાં તો સાવ ઓછા પ્રશ્ન. પ્રશ્ન નંબર 3 એવા છે કે 2? ચલો પ્રશ્ન નંબર 3. ચલો પ્રશ્ન નંબર 4 છે, એની રકમ છે 3 સિક્કા. જો યાદ રાખજો, સિક્કા 3 લીધા. હવે 1 વખત ઉછાળીએ તો આ પરિણામ છે, સમજી છે? 1 વખત ઉછેડું તો શું છે? છેદમાં 8 આવે એમ યાદ રાખવા. એને શું કીધું છે? કેટલી વખત? 200 વખત ઉછેડું તો છેદ તો ખબર પડી ગઈ કેટલો આવશે. 200 આવ્યો તમને તો શું નીચે પૂછે કે 3 વખત છાપ આવે, 2 વખત છાપ આવે અને 1 વખત છાપ, અને 1 પણ વખત છાપ ન આવે. આટલી સંભાવના માટેના જવાબ છે. તો શું કીધું છે? એક સાથે ઉછાળતા 2 વખત છાપ આવે એની સંભાવના કેટલી? ચાલો તમારે અંદરથી જોવાનું કે કુલ પ્રયત્નો કેટલા? 200. પછી શું પ્રશ્ન કીધો છે? 3 સિક્કાને 1 વાર ઉછાળતા 2 વાર છાપ આવે. પ્રશ્ન પૂછ્યો છે, આપણે એક જ પ્રશ્ન પૂછ્યો. શું કીધું છે? 2 વાર છાપ આવે, એને આપણે શું કહીએ? ઘટના એ કહીએ, એટલે આમાં જ લખી નાખવાની. પ્રયત્નો અને
કરલા સપરી પાસે તો જોવું પડે શું કીધું છે અહીંયા 72 બે વખત છાપ આવે તો રકમમાં કેટલું કેજું ઘટના એ અને એ ઘટના બનવાની સંભાવના કેટલી છે 72 તો 72 ના છેદમાં કેટલા ચાલો છેદ ઉડાડે છેદ તમારે જ ઉડાડે મેં શું કીધું તો કેવો જવાબ આવશે એક આવશે અથવા એક થી નાનો આવશે ચાલો હવે સાંભળો અહીંયા જો પ્રશ્ન એકદમ સમજ તમને ખબર જવાબ તો સહેલો જ છે સંભાવનામાં તમે સમજી શકો છો કે નહીં એના માટે સંભાવના આપી જવાબ તો મેં આટલામાં આવી જાય જો શું કીધું છે પહેલો પ્રશ્ન માસિક આવક કેટલી કીધી છે 10,000 થી 13,000 હોય તેમની પાસે ફક્ત બે વાહન કે બે વસ્તુ જોવાની રકમ પહેલું શું જોવાનું 10,000 થી 13,000 ચાલો એક ઓઠો લઈ લીધો હવે ઉપર શું જોવાનું વાહનની સંખ્યા તો કેટલા છે 29 એટલે પહેલા શું લખવાનું છે 1,000 થી 10,000 થી 13,000 એમાં વાહનની સંખ્યા કેટલી તો અહીંયા સફળ પ્રયત્ન અહીંયા શું કયો ઘટના એ તેથી પી ઓ એ બરાબર 29 ના છેદમાં કુલ તો આપણે લખી જ લીધું ચલો ભાગાકાર કરજો એટલે 0.80 આવી બોલો માં બીજાને તો સમજવા દો જો ક્યાં જોવાનું એક ના ખાના બે 16,000 ઉપર શું જોવાનું એક વાહન કીધું છે અમારે 500 ને 579 ચલો શું છે એમાં 16,000 થી વધુ આવો અને વાહન કેટલા વાહન એક એટલે તમને ખબર પડી જાય એને ઘટના શું કહીએ બી એ તો આવી ગયું તો બી માટે કેટલા છે 500 તો પી ઓ તો બી 579 છેદમાં કુલ એ તો બધામાં સરખું જ આવશે 2400 ચાલો હવે લખવાનું દો ત્રીજું હોય તો પીસી નામ આપો ચોથું ન આવડે પૂછો ગણવાનું દો ચાલો ગણી લ્યો અને એક કરતા વધુ વાહન ન એટલે એક લેવાનું અને જો એમ એક કરતા વધુ નહીં હું ખાલી આમ બોલું તો આટલું લખું તો ઉપરનું એક કરતા વધુ તો વધુ લેવાના ને 2 3 4 5 પણ આમાં હા આમાં શું કીધું એક કરતા વધુ નહીં એક હોય શકે અને શૂન્ય હોય શકે એટલે બે ખાના લેવાના કયા સારું ચાલ જો એટલે તમારે કયું ખાનું લેવાનું આ એક શબ્દ આટલું જ પકડવાનું એક કરતા વધુ નહીં એનો અર્થ શું થયો શૂન્ય વાહન અથવા તો એક વાહન હોય તેવા કુટુંબોની વાત છે તો બે ખાના લેવા પડશે કયા બે એક અહીંયા તમારો 0 વાળું છે એ અને અહીંયા એક કર્યું છે 0 વાળું પહેલા આ સરવાળો કરો તોય ચાલે બંને સાથે કરતા જાઓ તો પણ ચાલે કેટલા લેશો પહેલા 10 0 1 આ ખાના વાળો કરી નાખો 0 એક જ બોલો ચાલો 10 એક જ બોલીએ 10 0 1 2 2 એક જ બોલે મેં કીધું એક પ્લસ 305 પ્લસ 535 પ્લસ 4
પ્લસ 569 579 આ બધાનો સરવાળો સાચો આવવો જોઈએ હો સરવાળામાં તો કદાચ બધાને સરવાળો તો આવડે ને તો બધાય સાચો નહીં આવે